हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारा किचन में तमारुं स्वागत है। आज आपणे बनावीशुं काठियावाड़ी भरेला मरचानी रेसिपी। जो आ मरचा जमवामां होय तो दाळ शाकनी बिलकुल जरूर नहीं पड़ती। तो जमवामां स्वाद वधारी दे तेवा आ मरचा शियाळानी ठंडीमां खूब ज खावानी मजा आवे छे। तो रोटली रोटला भाखरी परोठा साथे शाक वगर पण खाई शको तेवा आजे आपणे भरेला मरचा एकदम टेस्टी बनावीशुं। तो चलो एकदम टेस्टी काठियावाड़ी भरेला मरचा बनावવાનું स्टार्ट करिए। रेसिपी स्टार्ट करिए पहला जो तमने मारी रेसिपी गमती होय ने हजू सुधी चेनल ने सब्सक्राइब न करी होय तो प्लीज सब्सक्राइब करजो અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન મળતા રહે। સૌથી પહેલા કાઠિયાવાડી ટેસ્ટી ભરેલા મરચા બનાવવા માટે મેં અહીંયા 10 નંગ મરચા આ રીતના તીખા બહુ ના હોય તેવા લીધા છે। જો તમારે તીખા મરચા જોઈએ તો તીખા મરચા લઈ શકો છો। તો મરચાને આ રીતના વચ્ચેથી કટ કરીને અંદરથી બિયાનો અને નસનો ભાગ કાઢી લઈશું। આ રીતના આપણે બધા મરચાને કટ કરીને નસ અને બિયાનો ભાગ કાઢી લઈશું। તો આ રીતના મેં બધા મરચા તૈયાર કરી લીધા છે। હવે કડાઈમાં અડધો કપ ચણાનો લોટ શેકી લઈશું અને ગેસની સ્લો ફ્લેમ ઉપર સતત હલાવતા રહીશું। લોટનો કલર હલકો બદલાય ત્યાં સુધી આપણે શેકીશું। તો લોટનો હલકો કલર ચેન્જ થઈ ગયો છે અને સુગંધ પણ સરસ આવે છે। તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। તો તેને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું। તેમાં મસાલા કરી લઈએ। ચપટી અજમાને હાથમાં ચોળીને નાખીશું। 1 ટીસ્પૂન વરિયાળી, અડધી ટીસ્પૂન હળદર પાવડર, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર નિમક અને અડધી ટીસ્પૂન ખાંડ, ચપટી હિંગ ઉમેરીને મિક્સ કરી દઈએ। લાલ મરચું પાવડર તમે તમારા મરચા કેવા તીખા છે તે પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો। 2 ટેબલસ્પૂન તેલ ઉમેરીને મિક્સ કરી લઈએ। 1 ઇંચ આદું છીણેલું અને અડધા લીંબુથી થોડુંક ઓછો લીંબુનો રસ અને ફ્રેશ ધાણા ભાજી ઉમેરીશું। બધું સારી રીતના મિક્સ કરી દઈએ। મસાલો સરસ તૈયાર થઈ ગયો છે। જો તમને એવું લાગે કે મસાલો થોડોક સૂકો છે તો તેમાં થોડું તેલ ઉમેરીને પરફેક્ટ મસાલો બનાવી લેવો। હવે આપણે મરચા કટ કરીને રાખ્યા છે તેમાં આ રીતના મસાલો ભરી દઈશું। લગભગ 2 થી 3 ટીસ્પૂન જેટલો મસાલો ભરીશું અને તમારા મરચા નાના મોટા કેવા છે તેના પર મસાલો ભરવાનો હોય છે। તો આ રીતના આપણે બધા મરચાને મસાલાથી ભરી દઈશું। તો બધા મરચા ભરીને તૈયાર કરી લીધા છે। હવે તેને આપણે વઘાર કરી લઈશું। તો કડાઈમાં 2 ટેબલસ્પૂન તેલ ગરમ મૂકીશું। તેલ ગરમ થાય એટલે તેમાં થોડી રાઈ મેથી નાખીશું। રાઈ મેથી તતળી જાય એટલે તેમાં આ રીતના મરચાને રાખી દઈશું। બધા મરચા એક સાથે નહીં આવે એટલે હું 5 મરચા રાખું છું। અને પછી ઢાંકણ ઢાંકી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું। હવે મરચાને 2 મિનિટ થવા દીધા છે। હવે તેની સાઈડ ચેન્જ કરી લેશું। ફરી ઢાંકણ ઢાંકીને બીજી સાઈડ પણ થવા દઈશું। ફરી તેને સાઈડ ચેન્જ કરીને
ઢાંકીને થવા દેશું. આ રીતના 4 વખત સાઈડ ચેન્જ કરીશું એટલે બધી બાજુ મરચાં સરસ રીતના સતળાઈ જાય. તો લગભગ મેં 4 થી 5 વાર 1 થી 2 મિનિટ 1 થી 2 મિનિટ ટોટલ મેં 8 મિનિટ જેવું થયું એટલે મરચાં આ રીતના બધી બાજુ સતળાઈ ગયા છે. આ તૈયાર થયેલા મરચામાં તમે આ મસાલો બનાવ્યો છે તે થોડો ઉમેરશો અને થોડું પાણી ઉમેરીને મિક્સ કરશો એટલે રસાવાળું મસ્ત શાક બનીને તૈયાર થઈ જશે. તો આ રીતના તૈયાર થાય એટલે તેમાં ઉપરથી સફેદ તલ અને સુકેલ ટોપરાનું છીણ છાંટીશું. તો એકદમ ટેસ્ટી મરચાં સતળાઈને તૈયાર થઈ ગયા છે. તો તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આ મરચાંને તમે 3 થી 4 દિવસ ફ્રીજમાં રાખી શકો છો અને ખાવા હોય ત્યારે ગરમ કરીને સર્વ કરી શકો છો. તો રોટલી કે ભાખરી સાથે તમારે જો શાક બનાવવાનો ટાઈમ ના હોય તો આ મરચાં હશે તો ઝટપટ સર્વ કરી શકશો. અને શિયાળાની ઠંડીમાં જો તમે આ મરચાંની ટ્રાય ના કરી હોય તો જરૂર એક વખત ટ્રાય કરજો. સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.